હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. જ્યારે પણ સુરતી ફૂડની વાત આવે ત્યારે સૌથી પહેલાં આપણા મગજમાં જે વસ્તુ આવે છે એ છે સુરતનો લોચો. તો એવો સરસ મજાનો સુરતનો લોચો આજે આપણા રસોડે બનવાનો છે, જે આપણને શીખવવાના છે હેતલ સોજિત્રા. આવો એમને બોલાવી લઈએ. કેમ છો હેતલ? બસ ફાઇન. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો આજે તમે ખાસ સુરતથી અમારા દર્શકો માટે સુરતનો સ્પેશિયલ સુરતી લોચો શીખવવા આવ્યા છો. તો સુરતી લોચો બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? સુરતી લોચો બનાવવા માટે આપણને ચણાની દાળ, દહીં, લીલા મરચાંની પેસ્ટ, આદુ, બેઝિક મસાલા, મરી પાવડર, તેલ અને પાણી. ઓકે, તો સરસ મજાનો સુરતી લોચો બનવાનો છે, જેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. હા, ઓકે. તો સૌથી પહેલાં શું કરવાનું છે? સૌથી પહેલાં તો છે ને ચણાની દાળને એકદમ બરાબર ધોઈ અને વધારે પાણીમાં પલાળી દેવાની. ઓકે. અને 2-3 કલાક પછી એ પાણીને પાછું ચેન્જ કરી દેવાનું. અને 5 થી 6 કલાક સુધી દાળ પલળી જાય પછી એને ધોઈને નિતારી લેવાની. ઓકે. મેં અહીંયા 1.5 કપ દાળ લીધી છે. એને સરસ રીતે ધોઈને 5 થી 6 કલાક પલાળી દીધી છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. એટલે ચણાની દાળ છે એટલે આપણે એને પલાળીશું એટલે એની જે ક્વોન્ટિટી છે એ ડબલ થઈ જાય છે. અને લોચામાં છે ને બેટર એકદમ ઢીલું હોય છે, કઢી જેવું. તો એ આટલી દાળમાં પણ ખાસું એવું તમે 5 થી 6 જણા આરામથી ખાઈ શકો એટલો લોચો બની જાય છે. ઓકે. હવે વાટતી વખતે આપણે એને છે ને દાળમાં 1 કપ જેટલું દહીં યુઝ કર્યું છે. અને આમાં જ આપણે આદુ, મરચું, હળદર અને મીઠું બધું જ એડ કરી દઈશું. તો આપણે અત્યારે 1.5 કપ ચણાની દાળ લીધી છે, એની સામે 1 કપ જેટલું દહીં લીધું છે. ઓકે. અને તમે છાશ પણ યુઝ કરી શકો છો. દહીં જો ના હોય તો પણ છાશ 2 થી 2.5 કપ જેટલી યુઝ કરવાની. અને આમાં દહીં ખાટું લેવાનું? મીડિયમ, બહુ વધારે ખાટું પણ. હા, તમને જો વધારે ખાટો લોચો ભાવતો હોય તો તમે ખાટી છાશ લઈ શકો છો. બટ નોર્મલ જે ટેસ્ટ આવે, નહીં ખાટો નહીં મોળો, એના માટે મીડિયમ દહીં અથવા મીડિયમ છાશ. ઓકે. 1 થી 1.5 ચમચી જેટલું મીઠું. એટલે જે પણ મસાલા જે છે એ આપણે આ ખીરામાં બેટર, હા, જ્યારે આપણે બેટર રેડી કરીએ ને ત્યારે જ બધું એડ કરી દેવાનું છે. એટલે જે આથો આવશે જ્યારે બેટર, એની સાથે બધો સ્વાદ એકદમ મિક્સ થઈ જશે. હળદર, આદુ, 1 ચમચી જેટલું. હા, 1 ચમચી જેટલું આદુ અને 2 ચમચી મરચું. આમાં લોચો જો તમારે તીખો ખાવો હોય તો તમે મરચાંનું માપ વધારી શકો છો. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની, થોડું કરકરું જેવું પીસવાનું છે. બેટર રેડી છે. આ બેટરને આપણે એકદમ ઢીલું જ રાખવાનું છે, એટલે પાણી સારું એવું એડ કરીશું. આની કન્સિસ્ટન્સી ખાસી એવી ઢીલી રાખવાની છે. એકદમ ઢીલી, આપણે ટાઈપ ઓફ કઢી. હવે આ બેટરને આપણે કવર કરી અને 5 થી 6 કલાક સુધી રાખી મૂકીશું. અને આને તમે એલ્યુમિનિયમનું વાસણ હોય તો પેલું કે એમાં પણ જો તમે રાખો અને ઢાંકીને મૂકી રાખો તો એ આથો વધારે સરસ આવે છે. ઓકે. અને એલ્યુમિનિયમનું ના હોય તો એની ઉપર તો હા, એ ના હોય તો આની ઉપર આપણે કવર કરી અને એને લાઈક વાર્મ પ્લેસ કે બંધ ઓવનમાં તમે મૂકી દો, અથવા તમારા ડ્રોવરમાં, વાસણનો ડ્રોવર એમાં મૂકી દો. થોડું ગરમાટાવાળી જગ્યા પર મૂકો તો આથો સરસ આવે છે અને જલ્દી આવે છે. અને જ્યારે આપણે લોચો બનાવીએ ત્યારે જો જરૂર પડે ટેસ્ટ કરી અને પછી મીઠું, મરચું અને હળદર થોડી એડ કરી દેવાની. 5 થી 6 કલાક થઈ ગયા છે અને આથો પણ સરસ આવી ગયો છે. આમાં મેં અત્યારે થોડી હળદર
મરચું અને મીઠું એડ કરી દીધું છે ટેસ્ટ કર્યા પછી. હવે આપણે આનો લોચો બનાવી લઈશું. ઓકે. અને થાળી મૂકતા પહેલાં જ આપણે એમાં ઈનો એડ કરીશું. ઓકે. આ ઓપ્શનલ છે, બટ આ એડ કરવાથી લોચો એકદમ સોફ્ટ અને આમ ખાવામાં એકદમ સ્મૂથ ને મસ્ત ટેસ્ટ અને સરસ આવે છે. ઓકે. ઈનો એડ કરીએ એટલે બેટર એકદમ ફ્લફી થઈ જશે. આમ જો ઇન્ગ્રેડિયન્ટ્સની વાત કરીએ તો બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ છે, ઓછા, હા. પણ એની જે પ્રોસેસ છે એ જો એક વખત ખબર પડી જાય તો આપણે ઘરે એકદમ સહેલી રીતે સુરતી લોચો બનાવી શકીએ. હા, ચોક્કસ. અને તમે સુરત આવો અને લોચો ન ખાઓ તો એ અધૂરું કહેવાય. અને જે પેલી કહેવત છે ને કે સુરતનું પેલી કાશીનું મરણ અને સુરતનું જમણ એ આ લોચા વગર અધૂરું જ છે. સાચી વાત છે. હવે આપણે થાળીને ગ્રીસ કરી લીધી છે ઓઇલથી. દસથી 12 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. ઓકે. લોચો રેડી થાય એટલી વારમાં આપણે લોચાનો મસાલો રેડી કરી લઈએ. ઓકે. આમ તો લોચાનો મસાલો અમારે ત્યાં સુરતમાં રેડી મળતો જ હોય છે, પણ હું ઘરે બનાવું છું. એના માટે 1 ચમચી મરી પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો અને થોડું મીઠું. ઓકે. આ ત્રણેય વસ્તુને સરખે ભાગે મિક્સ કરી દઈએ ને એટલે બહુ જ મસ્ત લોચાનો મસાલો તૈયાર થઈ જાય છે. એટલે લોચો જો ઘરે બનાવતા હોય તો મસાલો પણ ઘરે જ બનાવવો પડે. ચોક્કસ. અત્યારે જો જોવા જઈએ ને સુરતમાં લોચાની એટલી બધી વેરાયટી છે, બહુ જ વેરાયટી કે સાદા લોચાથી લઈને તમે પીઝા લોચો કે પછી મેક્સિકન લોચો, ગાર્લિક લોચો, એટલે અલગ અલગ પ્રકારના લોચા મળતા હોય છે. પણ આ એક બેસિક રેસીપી છે જે તમે બહુ ઇઝીલી ઘરે બનાવી શકો છો અને બધાને ખાવાની પણ મજા આવે છે. લોચો તૈયાર થઈ ગયો છે. લોચો રેડી થઈ ગયો છે. આપણે એને સર્વ કરી દઈએ. આ એવું ફરસાણ છે કે જેને આપણે કોઈ પણ શેપ આપવાની જરૂર નથી, કટ કરવાની જરૂર નથી ને વઘાર કરવાની પણ જરૂર નથી. હા. સિંગ તેલ એડ કરીએ છીએ ઉપર. સિંગ તેલ સાથે લોચાનો ટેસ્ટ જ તો પલક તૈયાર છે આપણો સુરતી લોચો. તો સરસ મજાનો સુરતી લોચો બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. હેતલ, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સુરતનો સ્પેશિયલ લોચો અમારા દર્શકોને શીખવ્યો એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આ ગિફ્ટ. થેન્ક યુ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.